આ ઈની જગ્યા છે. તેથી એટલું જ કીધું તું મારા દાદા બ્યાસો ને મારા ગોવિંદિયા માણાને નો હાલે મારા દાદાની હાલે હો મારી દાદાની દેવીની હાલે. મારો ગોવિંદિયો કે એમ હું બ્યાસો કરી દઉં અને હું બ્યાસો કહું એમ મારો ગોવિંદિયો કરી દે. મારી નાચ કરી દે. આપણી જગ્યામાં ડેડાની જગ્યાની માલપા જો પાણીની પરબડી નો બાંધું અને આ જગ્યા માથે એકટી હદાવત નો બાંધું અને મીડિયા મોતીરાની ભાજુ નો પાડું તો મને ડેડાઈને મને ડેડાઈના બ્યાસો દાદાને ખોટ કરી દે અને એકટીને સમયે મારું વાલા જયું ઝાડું મારો ગોવિંદિયો ભલે અટાણે હયાત નથી પણ જેથી હું દાદા જમવા ઉતરું અને આવડિયા જગ્યાની માલપા કદાચ 100 મહિનાનું પહોળું આવીને હાથ કરે અને જો હું દાદાને જમાડવા આપે ન આવું તો મને ગોવિંદિયાને પણ ખોટ પડે છે મારી નાય તો. કારણ કે મારી નાય ધર્મસને ખાવા પૂછ્યું નથી, ભાવનું પૂછ્યું છે. અહીં તો ભાવનું પૂછ્યું છે. આપણે તો માણસ પણ ભગવાન હતા ને, ભગવાન રામ હતા ને તો 14 વર્ષથી સબરીબાઈ વાટ જોતી હતી કે ક્યારે મારી ઝૂંપડીએ મારી ગરીબની ઝૂંપડીએ ક્યારે મારા પ્રભુ આવશે, ક્યારે મારા રામ આવશે. તઈ આ ડેડાની જગ્યાની માલપા અમારો ગોવિંદ બાપા વાટ જોતા હતા. દાદાનું ભાણું ક્યારે હતું વાટ જોતા હતા કે ક્યારે દાદા આવશે, ક્યારે આવશે, ક્યારે આવશે. તઈ મીઠાપુરની ધરતી માંથી ગેબી અવાજ થયો કે મારી નાથ મને મીઠાપુરના ધરતીને બેસો હું ટપોરા મારો છો, હું મને હોશિયારા ટપોરા મારો છો. મારી નાથ હાથ કરે અને પલ ઘડે જો મારી નાથને જવાબ ન દઉં અને એક દિન સમય મારી નાથને તો હોના રૂપાના રમકડે ડેડાની જગ્યામાં નો રમાડું અને મેઘલા નદીના કાંઠે મારી નાથને જો કદાચ જો હોના રૂપાના રમકડે નો રમાડું તો મને બેહાસો દાદાને ખોટ પડી. એ અબિલ ગુલાલ કંકુડા સતાવું અબિલ ગુલાલ કંકુડા સતાવું ભારત માતા ફૂલડા જરા અબિલ ગુલાલ કંકુડા સતાવું ભારત માતા ફૂલડા જરા એ માનવે રમવા યાર જગમગ આરતીનો બોલ છે ને ભાઈ, ઓલા ભાઈ માઈક માં બોલતા હતા તમે અહીંયા જરાક લખતા જાવ તો ભાઈ બોલતા નહીં, માઈક માં બોલવાનું નથી, લખવાનું હોય ખાલી. મારો મીઠો એ મારો મીઠો મેરા મારો સરોવર મારા ધરતી ના ધણી એ મારી કાળી વેલ નાચના રખેવા મારી કાળી વેલ નાચના
ભાવ રાખજો મારી નાચ ભાવ રાખજો મારા દાદા માથે કારણ કે બાપ આ જગ્યામાં મારા દાદા બે હાસુ દાદાની દેવી મારી માં શાર ભયું એના વાલા જયા હસલા હતા એના ઝાડવા હતા ને એની ગરીબી એનું પૂન એને આડું આવ્યું છે પટાણે મારી નાચ કદાચ ઓશિયાળા આ જગ્યાની માલપા ભાખે મારી નાચ ને ઓશિયાળા ભાખવા દઉં કોઈ દુખી આવ્યા હોય આવડી આ જગ્યાની માલપા દુખિયાના દુખની માલપા જો ભાગ ન લઉં તો મને ડેડા મને બેહાસુ દાદા ખોડ બે મારી નાચ ના ખેવા भागल गाड़ी नाचनी भागल गाड़ी नबलू पानी नाचना भागमा कोई बेहास मन दुखी जो मन मारे कोई मेरी नाच ने भागल गाडू मारी नाच हाजा गाडे तो हो नहीं जाए पर मारी नाच नु भागल गाडू आवे डेडा ની જગ્યામાં પણ જો ભાગલ ગાડે નો બેહી જાવ અને મારી નાચ ને એક સમય જો રોતાને રાજી નો કરી દઉં તો આ ડેડા ની જગ્યાની માલમાં મને દાદાને ખોડ પડી જાય મને ના પડી જાય મને ના मारा धरती ना तवई मारा दुखिया मारा ससा विहामा मारा दादा बेहासू अरे बेडली सजामा बाबल सतनो बावटो नायो नमवा देशली जो सुखिया सुखनी खबर पड़े बोला सुखिया सुखिया सने जगत में सुखिया थोड़ा साहेब सुखिया थोड़ा सा दुखिया आवा हमारा रमेश भाई जेवा કારણ કે બાપ જેને ભોગવી હોય ને જેની માથે વીતી હોય ઈ જાણે પરવીતી નો જાણે જેના જેના બસલા દવાખાના માલમાં જદી પીલાતા હોય મારી ના અને દાદા માથે ઓરતો આવી જાય દાદા દખડા પડી જાય વેલાયું પડી જાય એ અહીંયા હું પાસે રમેશભાઈ ઘડી કાંઈ આવ્યો સાહેબ આ માણસને કેન્સર કઈ આ ડેડાની જગ્યાની માલપા મારી નાય ઘરની માલપા ખાવા અનાજ નો હોય ફરી જાય નો હોય
અને દુઃખ આવે મારી નાખ કોને ભાઈઓ કુટુંબ બધાય મારી નાખ ખોબે ને ધોબે આહુડે રોવે હો શું લેવા કે પોતાના હાટું તો હવ રોવે પણ બીજાના હાટું કોકથી આહુડું પડ્યું હોય ને મારી નાખ તો ધર્મ સુણાય હો આ ડેડાની જગ્યાની માલમાં માણા તો રોવે પણ વનના ઝાડવા હોતા રોતા હતા હો આ રમેશને જદી દવાખાને દાખલ કર્યો મારી નાખ અને અહીંયા જેના જેના પહોળા રોતા હતા અને મારા બાપ બેહાસો ને કહેતા હતા કે આ મારા ધરતીના ધણીએ યા મારા ગોવિંદ બાપાની ગરીબી તને હાંભળી હોય અને મારા ગોવિંદ બાપાએ આ જગ્યાની માઇલ પર તને બેહાડ્યા હોય મારા બસલાને કમોતે મરવા દેતા જમણા જીવ લેવા ઉભા હોય દાદા બેહાસુ દાદા અટાણે તો ઈ કેસ ખોટો છે હવે એનું બાવડું પકડ ડોક્ટર તો ના પાડે એ તો ઓપરેશન છે આજે અહીંયા દોશીમાનું કાર્ય ચાલે દોશીમાનો ગાડો અને બાપ આમ જો ને તો દીકરો દવાખાને પણ જીવ બધાનો ન્યા હો ખોળિયા અહીંયા જીવ ત્યાં તઈ બાપ બધાએ પોતપોતાની રીતે દાદાને સાંભળ્યા દાદાની માનતા કરી કે એક દિન સમય જો તો ગરીબના ભાગલે આવ્યો હોય મારા બાપ બેહાસુ મીઠા પોતા બેહાસુ અને આવડી અધિકારી માલપમારી નાચતો તે કણુકો ખાધો હોય તો રમલાને મારી દાદા તું બસાવી લેજે હો તમારી નાચ મારી હમ સુવાસો રાખે અને મારી ડેડાની મારી નાચ કદાચ મારા દાદા બેહાસુનું સમરણ કરે દાદાની દેવીનું સમરણ કરે અને એટલી જો રમેશિયાને જો કદાચ કેન્સર જેવા રોગ છે ને પણ આપે સર્જન ડોક્ટરનું દાદા નો બની જાવ તેથી જગતમાં મને દાદાને કોઈ બનીને બની ના દાદાને કોઈ બનીને બની ના લખવાનિયાનો હશાજી આરલ દાદા તો ધણી પણ દાદાની દેવી પણ હારી આવી ઉભી રહી હો કે શું મારી નાચ મને ઓશિયા ટકોરા મારે છે કે હું દાદા જેમ ધણી સૌને દાદાની દેવી પણ હારે છે હો કે અધિકારી માથે કદાચ મારી નાચના ભાગમાં કોઈ નબળું પાણીયું આવે અને જો હારે પાણીનો ધણી નો બની જાવ ને તો મને દાદાની દેવીને મને ખોઈ પડી બની નાચ
નાચને મોતે મરવા દેતી મારી નાચને મોતે મરવા દેતી હાલ મારી પરદુખની રાજા વીરકરણની દેવી મારી ઉજળના ઝાપાની દેવી મારી બા લાલભાઈ ફૂલભાઈ અમરભાઈ કેહરભાઈ મારી મારી તો કાળી વેલની દેવી છો કે કદાચ મારી કાળી વેલ માથે કોઈ કુડી નજર કરે અને જગતની માઇલ પર જો ભરી ભરીને હિસાબ ન લઈ આવું તો મને કાળી વેલની દેવી પર ચાર ભાઈઓને ખોટ પડી મને ખોટ પડી મને મારી નાચ આ જગ્યા માથે આવી છે મારી નાચ પણ મારી નાચ ની માઇલમાં કોઈ દુખ્યું આવ્યું હોય અને મને ચાર બાયુ પાસે આવી કદાચ હાથ કરે બેટા જગત ને માઇલ પર દુખ્યા દુઃખ મટાડતી પાછી પડે જા અને આ જગ્યાની માઇલ પર કદાચ મારી નાચ ને કોઈને દુઃખ હોય અને ગમે એવા રોગ હોય જો રોગ પાણી કરીને નો પી જાવ ને તો મને પરદુખની રાજા વીરકરણની દેવીને ખોટ પડી જાય ખોટ પડી જાય મારી નાચ તું મને કાળીને નાચ કરમ બાપ જગતમાં કોક તમે જોજો મારી નાચ ગમે ને રળવા જાય ને ગમે જગ્યામાં ગમે ધંધો કરે કોઈ બકાલાનો કરે કોઈ ભંગારનો કરે કોઈ ફ્રૂટનો ધંધો કરતા હોય ગમે ધંધો કરે એટલે પેલા મારી શારભાઈનો નામના પૈસા કાઢ્યા માં અમે ધંધે થાય અને પૈસા વધે એમાંથી મારી 5 રૂપિયા 10 રૂપિયા તારા નામના મૂકી દઈશું પણ મારા બસલાની ધ્યાન રાખજે મારી બીજું કાઈ નથી સો મારી નાચ મને હોઈકેલા ટકોરા મારે મારી નાચ કદાચ ગમે ત્યાં જાય વધે જાય એથી વધેનો ઓળાવ્યો પડદેનો પડખ્યો બની જા અને મારી નાચ માથે કદાચ કોઈ રાવા જાગે મારી નાચ માથે કદાચ કોઈ લાલવાદી ફૂલવાદી આવી અને લાખ માંડે અને હું ચાર ભાઈ જો કદાચ લાખ જો પૂરા ન પડે તો ને એ તો મને પરદુખની રાજા વીરકરણની દેવીને ખોટ પડી જા ખોટ પડી જા
અમારે